नमस्कार मित्रों, अंकित वाजा चैनल में आपनो स्वागत छे। आज आ वीडियो नी अंदर आपणे वायरल थी जे ताव आवे छे, वायरल इन्फेक्शन ने लीधे जे ताव अपना शरीर में आवी जाय छे, तो एना अक्षीर इलाज घरेलू उपचार विषे आ वीडियो नी अंदर हूँ तमने वात करवानो छु। वीडियो ने स्कीप नहीं करता, अलग अलग जातना हूँ तमने आनी अंदर पांच उपाय बतावानो छु के जेनाथी तमने वायरल ना ताव में राहत मिली सकते, अपने कोई पण जातनी दवा के टीकड़ा खावा नहीं पड़े। मित्रों तो चैनल ने फटाफट सब्सक्राइब कर लेजो जेथी करीने अमारा दरेक वीडियो नो रेग्युलर अपडेट मिली रहे, अने बेल आइकन ऊपर पण क्लिक कर देजो जेथी करीने एनी नोटिफिकेशन तमने तरत ज मिली जाए। तो वीडियो नी शुरुआत करीस फटाफट के वायरल नो ताव आवेलो छे तो एनो पहेलो उपाय शुं छे। तो पहेलो उपायनी वात करूं तो बे कप पाणीनी अंदर एक टुकड़ो आदुनो नाखी देवानो, एनी अंदर थोड़ी चपटी हळदर नाखी देवानी, चार पांच काळा मरी नाखी देवाना छे, मरीनो पाउडर नाखवानो छे अने થોડોક ગોળ, આ બધી વસ્તુ મિક્સ કરી અને એનો ઉકાળો બનાવી લેવાનો છે। દિવસમાં આ ઉકાળો 3-4 વખત પીવામાં આવે તો વાયરલને લીધે જે તાવ આવેલો હોય એમાં આરામ મળે છે અને થોડાક સમયમાં દૂર પણ થઈ જાય છે। બીજા ઉપાયની એક વાત કરી દઉં કે એક ગ્લાસ પાણીની અંદર એક ચમચી આખા ધાણાને ઉકાળી લેવાના, પાણી અડધું થઈ જાય ત્યાં સુધી એને ઉકાળવાનું છે અને પછી એનું સેવન કરવાનું છે। આવું કરવામાં આવશે તો પણ વાયરલનો તાવ ફટાફટ દૂર થઈ જશે, આપણા શરીરમાંથી ગાયબ થઈ જશે। મિત્રો ત્રીજો ઉપાય છે, 1 લિટર પાણીની અંદર 1 ચમચી લવિંગનો પાવડર નાખવાનો છે, 10-12 તુલસીના પાન નાખવાના છે અને આ ઉકાળાને 2 કલાકે પીવામાં આવે તો પણ વાયરલનો તાવ દૂર થાય છે। મિત્રો ચોથો ઉપાય છે, મિત્રો રાત્રે 1 કપ પાણીની અંદર 1 ચમચી મેથીના દાણા પલાળી દેવાના, આ પલાળેલા જે પાણી છે મેથીના દાણાવાળું પલાળેલું પાણી છે એને સવારે ગાળી તેમાં થોડા લીંબુનો રસના ટીપા નાખી અને 1 ચમચી મધ મિક્સ કરીને પીવામાં આવે તો પણ તાવમાં રાહત મળે છે। મિત્રો મિત્રો પાંચમો ઉપાય છે લસણ। લસણને આપણા રોજિંદા ભોજનમાં અચૂકપણે આપણે એને સામેલ કરવાનું અને આ સિવાય જે જૈતૂનનું તેલ કહેવાય એટલે કે ઓલિવ ઓઇલ, ઓલિવ ઓઇલની અંદર લસણની 2-3 કળીઓ છે એને ગરમ કરી લેવાની અને પછી જે તેલ એનું હોય ને એ તેલને આપણા પગના તળિયા ઉપર માલિશ કરવામાં આવે તો પણ તાવમાં રાહત મળે છે। મિત્રો મિત્રો આ વિડીયોની અંદર જે તમને તાવને દૂર કરવા માટેના અસરકારક ઉપચાર જણાવ્યા છે, આશા રાખું છું કે તમને ઉપયોગમાં આવશે અને તમે તમારા મિત્રો સુધી પણ શેર કરજો। વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર।